હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું તાંજરિયાની મસાલા ભાખરી। જેમને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી અમારા અવનવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે। મસાલા ભાખરી બનાવવા માટે જરૂરી સામગ્રી: ચાલો આપણે ભાખરી બનાવવાનું શરૂ કરીએ। પહેલાં આપણે એક વાટકો ભાખરીનો લોટ એડ કરીશું। પછી તેમાં અડધો વાટકો ઘઉંનો લોટ નાખીશું। અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી મરચું પાવડર, સ્વાદ અનુસાર મીઠું, 5 ચમચી તેલ, લીલા મરચાં અને સુધારેલો તાંજરિયો એડ કરીશું। બધું સારી રીતના મિક્સ કરી લેશું। જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરીને કઠણ લોટ બાંધી લેશું। હવે આપણો લોટ બંધાઈ ગયો છે। આપણે ભાખરી વણી લેશું। હવે આપણી ભાખરી વણાઈ ગઈ છે, તેને આપણે શેકી લઈશું। ભાખરી ઘી નાખી અથવા તેલ નાખીને તળી લેવી। હવે તૈયાર છે આપણી તાંજરિયાની મસાલા ભાખરી। તમને અમારી રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો। તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો। થેન્ક યુ ફોર વોચિંગ।